જઈ રહ્યા છે. તો હરે કૃષ્ણ. અધ્યાય 1 માં આપણે જોયું કે કુરુક્ષેત્રની રણભૂમિમાં સૈન્યનું નિરીક્ષણ. તો અર્જુનજી જે છે એ વિષાદ કરે છે કે યુદ્ધ ન કરવાના પોતાના કારણો આપે છે. તો 5 કારણો આપણે જોયા હતા. અને બીજું 3 જણાની માનસિકતા આપણે જોઈ હતી. એક હતા ધૃતરાષ્ટ્ર. ધૃતરાષ્ટ્રની માનસિકતા હતી, એમને ભય હતું કારણ કે ધર્મભૂમિ હતી કુરુક્ષેત્રની. તો એનો પ્રભાવ એમને ખબર હતી કે પોતાના જે પુત્રો છે એ અધર્મના સાઈડમાં છે. તો પણ એ પુત્ર મોહમાં એટલા આંધળા હતા. ધૃતરાષ્ટ્ર કેવળ નેત્રોથી જ નહીં પણ આધ્યાત્મિક દ્રષ્ટિથી પણ આંધળા હતા. અને બીજી બાજુ આપણે જોયું કે દુર્યોધનની જે માનસિકતા છે, તો દુર્યોધનજીને હતું એમને ક્રોધ હતું. આપણે જોયું ને કે કેવી રીતે દ્રોણાચાર્ય ગુરુ હતા તો પણ એમની સામે કેવી રીતે આંખો કાઢી કાઢીને વાત કરી રહ્યો હતો. અને ત્રીજી માનસિકતા જોઈ હતી અર્જુનજી. તો અર્જુનજી જે છે એમને કરુણા હોય છે, પાપનો ભય હોય છે, આ બધા ગુણો છે કારણ કે એ ભગવાનના શાશ્વત ભક્ત છે. અર્જુનજી જે છે એમને ખબર છે કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તો આ ગીતાનું જ્ઞાન પછી કોના માટે છે? તો આ જે ગીતાનું જ્ઞાન ભગવાન આપી રહ્યા છે એ તમારા અને મારા માટે, આપણા બધાના માટે, બધા મનુષ્યનું કલ્યાણ કરવા માટે ભગવાને એ જ્ઞાન આપેલું છે. અર્જુનજીને ભગવાન યોગ માયામાં મૂકી દે છે કારણ કે ભગવાન જે છે પોતાના ભક્તને યોગ માયામાં મૂકી તો જ એમની સાથે લીલા કરી શકે ને. કાલે આપણે વાત થઈ હતી. તો અર્જુનજીને યોગ માયામાં મૂકે છે એટલા કારણે એ વિષાદ કરવા માંડી છે. કારણ યુદ્ધ કરવું તો નક્કી જ હતું, એટલા માટે જ બધા ત્યાં ભેગા થયા હતા. એવી જ રીતે બધા ભક્તોને ભગવાન જે છે એ યોગ માયામાં મૂકે છે. નંદ બાબાને, યશોદા મૈયાને પણ યોગ માયામાં મૂકી છે. તો એવી રીતે એમની સાથે લીલા કરી શકે. હવે યશોદા મૈયાને કોઈ કે આજે તમારો બાળક છે જો એટલો નાનો છે, પૂતનાનો વધ કરે છે અથવા તો બકાસુરનો વધ કરે છે, કેટલા બધા રાક્ષસોને મારે છે, એવું કોઈ યશોદા મૈયાને આવીને કે તો યશોદા મૈયા ના માને. એ કે મારો લાલો એ તો સાવ ડરપોક છે, એ તો વાંદરાને પણ જોઈ તો ડરી જાય છે અને મારી પાછળ આવીને સંતાઈ જાય છે. અને પછી કોઈ કે જો ગોવર્ધન પર્વત તમારા લાલાએ ઉપાડ્યું છે તો યશોદા મૈયા ના માને. યશોદા મૈયા કે ગોવર્ધન પર્વતે એને થોડી ઉપાડ્યું હતું, ત્યાં તો નંદ બાબા હતા, બીજા બધા ગોપાળો હતા, ગોપી બધા જે હતા એ બધાએ પોતપોતાની જે લકડી હતી એનું સપોર્ટ આપ્યું હતું, એટલા માટે ગોવર્ધન પર્વત ઉપાડાયું હતું. મારો લાલો તો સાવ નાનો છે. અને જયારે કાલિયા મર્દનની ઘટના આવે છે તો કાલિયા નાગને મારે છે, એના ઉપર એના પેડ ઉપર નૃત્ય કરીને ભગવાન યમુના નદીથી બહાર આવે છે. પણ પછી શું થાય, ત્યાંથી બહાર જયારે આવે છે તો બધા જે હોય છે ગોપીઓને એ બધા યશોદા મૈયા એ શું કરે કે ટોવેલમાં એમને લપેટી નાખી કે અરે લાલાને શરદી ન થઈ જાય, ઠંડી ન લાગી જાય. તો કારણ કે એ જે છે ને પોતાના ભક્ત જે છે એ કૃષ્ણની જો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન માને કે ભગવાન છે તો એમની સાથે પછી લીલા કેવી રીતે કરી શકશે? હવે જયારે કંસને મારે છે ભગવાન, કંસ તો બધાને ખબર છે કે કંસ કેવો દુષ્ટ હતો. કંસ ઇન્દ્રનો જે વજ્ર છે એ પણ કંસની સામે કઈ કરી ન શકે. તો એવા જે મહાન યોદ્ધા હતા, કંસ જે હતું ઇન્દ્રને પણ ધ્રુજાવી શકે. તો એની સામે ફક્ત આમ એક મુક્કો મારીને કૃષ્ણ જે છે એમને હરાવી મૂકે છે, એમને મારી નાખે છે. પણ એમના જે ગોપાળો મિત્ર હોય છે ને એ શું કે અરે કૃષ્ણ કંસને માર્યું તો એમાં કઈ મોટી વાત છે. એક મિત્ર એમને આવીને કે તું મારી સાથે લડી બતાવ તો તને હું માનું. તો પછી ભગવાન અખાડામાં ઉતરે અને એની સાથે પછી ફાઇટિંગ કરે. તો પછી ભગવાન આમ એક મુક્કો એમનો જે મિત્ર છે એમને એક મુક્કો મારે તો ભગવાન ત્યાં પડી જાય. તો કે જોયું કૃષ્ણમાં ક્યાં એટલી શક્તિ છે, મેં કૃષ્ણને હરાવી નાખ્યું. તો એવી રીતે જે ભગવાનના બધા ભક્તો હોય છે એમને ભગવાન યોગ માયામાં મૂકી દે છે. ભગવાનની 2 શક્તિઓ હોય છે, એક મહામાયા અને એક યોગ માયા. તો ભક્તોને ભગવાન જયારે યોગ માયામાં મૂકે છે ત્યારે એમની સાથે લીલા કરી શકે છે. તો હવે આ જે આપણું કાલ આપણે જોયા હતા કે 5 કારણો જે બતાવ્યા હતા, કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા. અર્જુનજીએ આ જે કારણો બતાવ્યા હતા તો એના ઉત્તરમાં ભગવાન જે છે એ હવે જવાબ આપવાના છે આ બીજા અધ્યાયમાં. તો આ બીજા અધ્યાયનું નામ સાંખ્ય યોગ પણ કહે છે. ઘણા લોકો સાંખ્ય યોગ રાખે છે. આ જે ભગવદ ગીતા છે ને 45 મિનિટ્સમાં કન્ટિન્યુ આમ બોલાઈ હતી. તો હવે આપણે એટલા મંદમતી છે, આપણે કલયુગના બધા છે, એટલે કાલે આપણે વાત થઈ હતી ને કે આપણે એટલી બુદ્ધિ નથી કે આપણે સમજી શકીએ. તો આચાર્યોએ શું કર્યું છે કે એને ડિવાઈડ કર્યા છે, પછી 18 અધ્યાયમાં એને ડિવાઈડ કર્યા છે અને અલગ અલગ નામો આપ્યા છે. તો હવે ભગવાન બધા પ્રશ્નોનો પોઈન્ટ ટુ પોઈન્ટ આન્સર આપે છે. કરુણાનો આન્સર ભગવાન આપે છે કે આપણે શરીર નથી અને આત્મા છીએ. તો શરીર અને આત્મા, તો આવી રીતે આનું ઘણા બધા જે આચાર્યો છે એમણે નામ આપ્યું છે સાંખ્ય યોગ.
પણ ફક્ત સાંખ્ય યોગનું આ જે બીજો અધ્યાય છે એમાં નોલેજ નથી, ઘણી બધી બીજી પણ વાતો ભગવાન અહીંયા બતાવશે. આ બીજો જે અધ્યાય છે ને એમાં લગભગ જેટલા પણ ટોપિક્સ છે ભગવદ્ ગીતાના આગળ જે આપણે જોવાના છીએ એ બધાની એક ઝાંખી છે. તો એટલા માટે પ્રભુપાદે એનું નામ આપેલું છે ગીતાનો સાર, કે આખી ગીતામાં આપણે શું શીખવા જઈ રહ્યા છીએ એ બધાનું અહીંયા એક ઝાંખી આપણને જોવા મળે છે. તો બીજો જે કારણ હતું અર્જુનજીનું કે કોઈ આનંદ નથી, તો એના આન્સરમાં ભગવાન કહે છે કે તને સ્વર્ગ, કારણ કે કાલ જોયું હતું કે ધર્મ ક્ષેત્ર છે તો ત્યાં, કારણ કે કુરુઓના જે પૂર્વજ હતા એ લોકોએ ત્યાં ખૂબ તપસ્યા કરી હતી, તો એ ભૂમિને આશીર્વાદ આપેલા હતા, વરદાન આપેલું હતું કે જે કોઈ પણ કૃષ્ણ માટે ધર્મ માટે કાર્ય કરશે તો એને સ્વર્ગની પ્રાપ્તિ થશે. તો ભગવાન કહી રહ્યા છે કે જો તારું મૃત્યુ થઈ જાય તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે, અથવા તો તને આખા પૃથ્વીનું રાજ્ય મળી જશે. અને પાપનો ભય, પછી અર્જુનજીને પાપનો ભય છે એના આન્સરમાં ભગવાન કહે છે કે ભક્તિ પ્રવૃત્તિમાં કોઈ પાપ હોતો નથી, કારણ કે કૃષ્ણની આ ઈચ્છા છે કે અહીંયા યુદ્ધ કરે. ભાગવતમ જયારે આપણે વાંચીએ ત્યારે આપણને ખબર પડે એમાં આપેલું છે કે કૃષ્ણ જે કહે છે એ જ આપણી માટે એ જ કર્તવ્ય છે. તો કૃષ્ણ પોતે જયારે કહે છે બધું જે જ્ઞાન છે એ કૃષ્ણથી જ ઉદ્ભવે છે. શ્રીમદ ભાગવતમનું જે પહેલું શ્લોક છે એમાં જ વેદવ્યાસજીએ કીધેલું છે કે જ્ઞાન જે છે એ બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કોણ આપે છે? તો કૃષ્ણ આપે છે. તો જ્ઞાનના જે આપનારા છે શ્રી કૃષ્ણ, તો એ જયારે કહે છે તો એ કાર્ય કરવામાં કોઈ પણ, કારણ કે ભક્તિયુક્ત કાર્ય થઈ ગયું કૃષ્ણ માટે જે પણ કરીએ છીએ એમાં કોઈ પણ પાપ નથી. કૌટુંબિક પરંપરાનો નાશ જયારે અર્જુનજીએ કીધું તો પછી ભગવાન અહીંયા કહે છે કે વર્ણશંકરને રોકવા માટે એક આદર્શ બનવું. અનિર્ણયતા, એ આપણે જોયું હતું કે આજના અધ્યાયમાં આપણે જોવાના છીએ આ કારણ જે છે પાંચમો, તો એના આન્સરમાં ભગવાન આપે છે કે દ્રઢ નિશ્ચયથી પ્રભુની સેવા કરવાની. તો અનિર્ણયતાની કોઈ વાત નથી રહેતી. હવે અર્જુને કાલના અધ્યાયમાં આપણે જોયું હતું ને યુદ્ધ ન કરવાના 5 કારણો આપ્યા હતા, હમણાં આપણે જોયું પણ. તો હવે તમને બધાને લર્ન જ હશે, તો હવે હેન્ડ રેસ કરીને અથવા તમે અનમ્યુટ કરીને જવાબ આપો કયા કયા કારણ છે, હમણાં આપણે જોઈ પણ ગયા. પહેલું કારણ કયું હતું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, એમાં કોઈ આનંદ નથી. હા, એ પણ એક કારણ છે. સુવાંશી માતાજી. પછી એમ કીધું કે બધા સ્વજનો જ છે, મારા ભાઈઓ છે, ગુરુ છે, એમની સામે હું કેવી રીતે લડું એમ, એટલે એમણે વિષાદ કર્યો ને હથિયાર મૂકી દીધા એમ. જી, પાપનો ભય, પાપનો ભય હતો ને એમને કે ગુરુની હત્યા કેવી રીતે કરવાની, સ્વજનોની. જી, હજી કયા કારણો હતા? કૌટુંબિક પરંપરાઓ. કૌટુંબિક પરંપરાઓનો નાશ થઈ જશે. અને પહેલું જ કારણ કયું હતું? કરુણા. કરુણા. કરુણા હતી ને, આપણે જોયું ને કે જે ભક્ત હોય છે એની કરુણા હોય છે. અને હજી એક કારણ રહી ગયું છે જે આપણે કીધું હતું કે આજ અધ્યાયમાં આપણે શીખવા જઈ રહ્યા છીએ. એ કયું હતું? અનિશ્ચિતતા. યસ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાને. તો 5 કારણો જોયા હતા. કરુણા, કોઈ આનંદ નથી, કે જ્યારે પણ આપણે આખા રાજ્ય, આખી પૃથ્વીનું જો સામ્રાજ્ય પણ મળી જાય તો બતાવવાનું કોને? અર્જુનજીને એમ થાય છે કે જો બધા મારા સ્વજનો છે એમનું મૃત્યુ થઈ જશે તો આ રાજ્ય મળી પણ ગયું તો પછી એમાં આનંદ કેવી રીતે આવે? કારણ કે ભૌતિક જગતમાં પણ એવું હોય ને કે આપણે કોઈ ઘર બનાવી, નવું ઘર બનાવી, નવું મકાન બનાવીએ તો આપણે બધાને બોલાવીએ, બધા જે આપણા સ્વજનો હોય છે, રિલેટિવ્સ હોય છે, બધાને આપણે બોલાવીએ, હવન કરીએ, પૂજા કરીએ, ને બધા આવીને એના વખાણ કરતા આપણને પણ આનંદ થાય છે ને. એકલા એકલામાં કોઈ આનંદ નથી. તો એવી રીતે અર્જુનજીને પણ છે કે બતાવવાનું કોને? આ બધું રાજ્ય મળી પણ જાય તો કોઈ આનંદ નથી. પાપનું ભય છે કે બધા મારા સ્વજનો છે, ગુરુ છે, પ્રપિતામહ છે, તો એમની હત્યા કેવી રીતે કરવાનું? અને કૌટુંબિક પરંપરાનો નાશ થઈ જશે, કારણ કે વડીલો જ ન હોય જો કુટુંબમાં તો જે પિંડદાન કરવાનું હોય એ બધી વિધિઓ, સંસ્કારો કોણ આપશે? જે આવનારી પ્રજા છે એને. અને પછી માતાજીઓ જે છે એ જ એકલી રહી જશે, કોઈ પુરુષ ન હશે તો બીજા કોઈ પણ જે છે, કારણ માતાજીઓનો જે સ્વભાવ છે એ ખૂબ એકદમ નિર્દોષ હોય છે, નાના બાળકોની જેમ એમનો સ્વભાવ હોય છે. તો કોઈ પણ એમને બહેલાવી ફુસલાવી ને પછી વર્ણશંકર પ્રજા એનાથી ઉત્પન્ન થઈ શકે. તો આવી રીતે કૌટુંબિક પરંપરાનો નાશ થઈ શકે છે. અને અંતિમ જે હતું કે અનિર્ણાયકતા, હવે એ અર્જુનજી આ અધ્યાયમાં કહેવાના છે. હવે આપણે આગળ જોઈશું. તો પ્રકરણ 1 જે કાલે આપણે જોયું અને આજનું જે અધ્યાય છે, આ બંનેના વચમાં જોડાણ શું છે?
તો અગાઉના પ્રકરણમાં સંજય નિષ્કર્ષ કાઢ્યું હતું કે અર્જુને યુદ્ધ કરવા માટે ઈચ્છા નથી. અર્જુનજી વિષાદ કરી રહ્યા છે. સંજય આ બધું બતાવી રહ્યા છે ને ધૃતરાષ્ટ્રને, જે પણ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિમાં થઈ રહ્યું છે. તો સંજયજી કહે છે ધૃતરાષ્ટ્રને કે અર્જુનજી તો મના કરી દે છે યુદ્ધ કરવા માટે, તો ઈચ્છા ધરાવતો ન હતો. તેનાથી ધૃતરાષ્ટ્રને આનંદ થયો કે પાંડવો રાજ્યનો ત્યાગ કરશે. તો પછી ધૃતરાષ્ટ્રને તો એક પ્રકારનો આનંદ થયો મનમાં, ચલો યુદ્ધ કર્યા વગર જ અમારી તો જીત થઈ જશે, મારા પુત્રોની જીત થઈ જશે, આ બધું રાજ્ય એમને મળી રહેશે. પણ પછી આ પ્રકરણમાં શું છે કે હવે સંજય ધૃતરાષ્ટ્રને તેના પુત્રો માટે રાજ્ય ગુમાવવાની આશા રાખતા જોઈને કૃષ્ણ કેવી રીતે અર્જુનને યુદ્ધ માટે પ્રેરિત કરે છે તેનું વર્ણન કરવાનું શરૂ કર્યું. કે હવે જ્યારે સંજય જોયું કે એ તો રાજી થઈ રહ્યા છે, તો પછી એ હવે આગળ એમને જણાવશે કે હવે અર્જુનજીને કૃષ્ણ કેવી રીતે તૈયાર કરે છે યુદ્ધ કરવા માટે. અર્જુનને તેના પોતાના ગુરુ અને પિતામહ, જે ભીષ્મ પિતામહ છે, સાથે યુદ્ધ કરવાનું કહેવામાં આવ્યું. શું ઇતિહાસમાં કોઈએ આવો ભોગ આપેલ છે? ચલો તમે હવે જવાબ આપો કે ઇતિહાસમાં આવું બનેલી છે કોઈ ઘટના કે કૃષ્ણ માટે, ભગવાન માટે કોઈએ ભોગ આપ્યો હોય, કોઈ પોતાના રિલેટિવ્સ નો. અહીંયા અર્જુને પોતાના ગુરુનો અને પિતામહ સાથે યુદ્ધ કરવાનું કરવા માટે તૈયાર થયા છે. એટલે ભગવાન એમને પ્રોત્સાહન આપે છે કે યુદ્ધ કરવું જોઈએ. તો આવી રીતે ઇતિહાસમાં કોઈ ઘટના બની છે ખરી કે જ્યાં પોતાના સ્વજનોને અથવા ગુરુનો પણ ત્યાગ કર્યું છે ભગવાન માટે? હરે કૃષ્ણ. પ્રહલાદ. જી, પ્રહલાદ મહારાજ. ખૂબ સરસ. હજી ઘણા બધા દાખલા છે ઇતિહાસમાં આવા. મીરાબાઈ. હા, મીરાબાઈનું જીવન જ આખો સંન્યાસીની જેમ જ એ જીવ્યા હતા. તો એમણે તો ખૂબ મીરાબાઈ જયારે યાદ કરે ત્યારે ભગવાન પોતે એમના માટે આવી જાય છે, ઝેર પણ પી જાય છે. યસ માતાજી. અને હજી એવા કયા દાખલા છે? હરે કૃષ્ણ. કોઈએ પોતાના ભાઈનું ત્યાગ કર્યું હોય? ધ્રુવ મહારાજ. ભરત અને વિભીષણ. જી, યસ માતાજી, બરાબર. વિભીષણજી ભગવાન માટે, રામ ભગવાન માટે પોતાના ભાઈનું કર્યું હતું ને ત્યાં. યસ. ભરતજી, કોઈ કીધું ને ભરતજી, એ પણ હા, બરાબર હા, છે. ભરતજી. રામ લક્ષ્મણજી. ભગવાને પણ ગાદીનો અને કુટુંબનો ત્યાગ કરીને વનમાં ગયા હતા 14 હા વર્ષ જી. માટે. તો એમને 14 વર્ષની જયારે એમની માતાના કારણે એમને કહેવામાં આવ્યું, તો તરત જ એ બધું મૂકીને જવા તૈયાર થઈ જાય છે રામ ભગવાન. પણ એમને તો એવો આદેશ એટલે કે એમની માતાની એવી ઈચ્છા હતી એટલે એ જાય છે. પણ લક્ષ્મણજીને તો એવું કઈ ન હતું, તો પણ લક્ષ્મણજી તૈયાર થઈ જાય છે રામ ભગવાન માટે. યસ. તો હવે આગળ જોઈએ આપણે કે એવા કયા કયા છે જેમણે બલિદાન આપ્યું છે. તો પિતા અને પુત્ર, પિતા અને પુત્રનો જો ઉદાહરણ જોઈએ તો પ્રહલાદ મહારાજે પોતાના પિતા, કોણ હતા એમના પિતા? હરે કૃષ્ણ. હિરણ્યકશ્યપ. હિરણ્યકશિપુનું બલિદાન કરવા માટે તૈયાર થઈ ગયા હતા ને. અને એવી જ રીતે હરિયાશ અને બહુલાશ, તો દક્ષ પ્રજાપતિ જે હોય છે એમના એ બંને પુત્રો છે. તો દક્ષ પ્રજાપતિને બ્રહ્માજીએ આદેશ આપ્યું હતું કે તમે જઈને આ સંસારની જે છે એ રચના કરવામાં મારી મદદ કરો. તો એટલા, અને પછી એ જે દક્ષ પ્રજાપતિ છે એ પોતાના બંને પુત્રોને કહે છે કે તમે પણ સંસારમાં તમે લગ્ન કરો અને સંતતિ ઉત્પન્ન કરીને તમે પણ મારી આ કાર્યમાં સહાયતા કરો. પણ આ બંને ના પાડી દે છે. એ નારદજી એમને ઇન્સ્પાયર કરે છે ભક્તિ કરવા માટે. તો પછી એ કહે છે કે ના, આ માટે તમારો જન્મ નથી, અમે તો ભક્તિ કરીશું. તો હરિયાશ અને બહુલાશે પોતાના પિતાની આજ્ઞાનો અવહેલના કરી હતી ભગવાન માટે. ચતુષ્કુમારો, જે સનકાદિક 4 કુમારો છે, એ બ્રહ્માજી એમને પણ જયારે એમનું સર્જન કર્યું ચતુષ્કુમારોનું, પછી એમને આજ્ઞા આપી હતી કે સૃષ્ટિના સર્જનમાં તમે મારી મદદ કરો. તો એમણે પણ ના પાડી દીધી હતી. એમણે કીધું કે ના, અમે તો ભગવાનની ભક્તિ કરીશું. તો આ છે ઉદાહરણ પિતા અને પુત્રના. પછી મોટો ભાઈ અને નાનો ભાઈ, હમણાં તમે બધાએ કીધું ને, રાવણ અને વિભીષણ. તો વિભીષણજીએ રાવણનું પણ ત્યાગ કરી દીધું હતું. પૂજારી અને યજમાનમાં જોઈએ તો શુક્રાચાર્ય અને બલિ મહારાજ. તો બલિ મહારાજને એમના જે ગુરુ હોય છે શુક્રાચાર્ય, એ કહે છે કે આ તને વામન રૂપમાં દેખાય છે, આટલા નાનકડા, તો વિષ્ણુ છે, નારાયણ છે, 3 પગલા એને આપીને તે ભૂલ કરશે, તું આવું કઈ કરતો નહીં. તો પણ બલિ મહારાજ જે છે એ કહે છે કે હું પ્રહલાદજીનો
પરપૌત્ર છું. પ્રહલાદજી મહારાજ મારા દાદાજી છે, તો એ કેટલા મોટા ભક્ત છે, હું કેવી રીતે ના પાડી શકું? તો એમને ખબર હતી, એમના ગુરુએ એમને બતાવ્યું હતું કે આ નારાયણ પોતે જ છે અને બધું એમનું સામ્રાજ્ય લઈ લે છે 3 પગલામાં, તો પણ એ તૈયાર થઈ જાય છે અને ગુરુના પોતાના ગુરુ જે છે એમનું પણ એ ત્યાગ કરવા ત્યાં તૈયાર થઈ જાય છે ભગવાન માટે. અને પતિ અને પત્નીમાં જોઈએ તો યાજ્ઞિક બ્રાહ્મણ ની પત્ની. શ્રીમદ ભાગવતમમાં એ ઘટનાનો ઉલ્લેખ આવે છે કે જ્યારે કૃષ્ણ અને બલરામ જાય છે વનમાં, તો ગાયો ચરાવવા માટે જાય છે ત્યારે ખૂબ આગળ નીકળી જાય છે, વ્રજભૂમિ છોડીને થોડેક આગળ નીકળી જાય છે. પછી બધા ગોપ મિત્ર હોય છે, બધાને ભૂખ લાગે છે, તો ત્યાં એમને ખબર પડી છે કે થોડીક દૂરમાં બ્રાહ્મણો છે, બ્રાહ્મણો હવન કરી રહ્યા છે, યજ્ઞ કરી રહ્યા છે. હવે તમે બધા 5મા અધ્યાયમાં જયારે આવશો ત્યારે આપણે જોઈશું કે ભગવાન પોતે કહે છે કે ભોક્તારમ યજ્ઞ તપસ્યા, કે બધા યજ્ઞનું અને તપસ્યાનું ભોગવનાર કોણ છે? તો ભગવાન પોતે કહે છે કે હું છું. તો એ ખબર છે, તો પણ જે બ્રાહ્મણ હવન ત્યાં કરે છે એમની પાસે જયારે ગોપ મિત્રોને મોકલે છે કે જાઓ, ત્યાં હવન કરી રહ્યા છે ને બ્રાહ્મણો, કૃષ્ણ મોકલે છે ગોપ મિત્રોને, ત્યાં જઈને તમે માંગણી કરો તો તમને ખાવા માટે મળી રહેશે. પણ એ જે બ્રાહ્મણ હોય છે એ મના કરી દે છે કે ના ના, અમે તો હજી હવન કરીએ છીએ, પછી અમે નારાયણને અમે એ અર્પિત કરીશું, એના પછી અમે કોઈને પણ આપી શકીશું. તો ભગવાન પોતે ત્યાં હોય છે તો પણ એમને આપવા તૈયાર નથી થતા. પણ પછી એમના મિત્રો આવીને કહે છે, તો પછી કૃષ્ણ કહે છે કે એમની જે પત્ની છે ને એમની પાસેથી તમે માંગો, એ ખૂબ દયાળુ છે. તો પછી ત્યાં જઈને જયારે માંગણી કરી છે તો એમના પત્ની જે હોય છે એ બધા ફળ અને જે કંઈ પણ હોય છે એમની પાસે, એ બધું કૃષ્ણ અને બલરામને એમના ગોપ મિત્રોને આપી દે છે. તો આમ તો શાસ્ત્રો કહે છે કે પતિની આજ્ઞાનું પાલન કરવું જોઈએ સ્ત્રીએ, પણ અહીંયા જે યાજ્ઞિક બ્રાહ્મણની પત્ની હતી એમણે ભગવાન માટે પોતાના પતિની આજ્ઞાનું અવહેલના કરી હતી. પછી કુટુંબ અને માણસમાં આપણે જોઈએ તો ભરત મહારાજ જે છે આખા પૃથ્વીનું સામ્રાજ્ય હતું એમની પાસે. તો એ પોતાનું કુટુંબ તરત જ પહેલાના રાજાઓ કેવા હતા કે આખા પૃથ્વીનું સામ્રાજ્ય હોય એમની પાસેથી, એટલા મહાન શાસક હતા કે એમના નામના ઉપરથી આપણા જે દેશનું નામ ભારત પડ્યું છે. તો જ્યારે વાન પ્રસ્થાન કરવાનું જયારે સમય આવે છે ત્યારે બધું જ મૂકીને તરત જ વનમાં જવા માટે તૈયાર થઈ જાય છે. તો કુટુંબ પોતાનું તરત જ છોડવા તૈયાર થઈ જાય છે. એવી જ રીતે રઘુનાથ દાસ ગોસ્વામી છે, એમણે પણ પોતાનો કુટુંબનો ત્યાગ કર્યું હતું. ચૈતન્ય ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પોતે આપણે જોઈશું આગળના અધ્યાયમાં કે ચૈતન્ય મહાપ્રભુ જે છે 550 વર્ષ પહેલા આવી ગયા છે એ કલયુગમાં. તો એ સાક્ષાત કૃષ્ણના જ અવતાર છે. તો એ જયારે અહીંયા આવે છે ત્યારે એ ગૃહસ્થાશ્રમમાં હોય છે પહેલા, અને પછી એ બધાને ભક્તિ આપવા માટે સંન્યાસ ગ્રહણ કરે છે, તો પોતાના કુટુંબનો ત્યાગ કરે છે. પછી લક્ષ્મણ, ભરત, તમે બધા હમણાં જ કીધું એવી રીતે કે જે વનવાસની આજ્ઞા તો રામ ભગવાન માટે જ હતી, પણ ભરત લખવા માટે તૈયાર થઈ જાય છે. અને ભરતજી પણ એ રહે છે અયોધ્યામાં, પણ એ પણ વનવાસીની જેમ જ પોતાનું જીવન જીવે છે, એ કઈ રાજગદ્દી પર બેસતા નથી. પ્રભુપાદજી, આપણા જે ફાઉન્ડર આચાર્ય છે પ્રભુપાદજી, એ પોતે એમણે પણ કુટુંબનો ત્યાગ કર્યો હતો ને કૃષ્ણ માટે. તો પ્રકરણ 2 ની ઝાંખી તમારી સમક્ષ છે. અર્જુનની અનિર્ણયતા. તો 2.1 થી લઈને 2.10 સુધીમાં આપણે જોઈશું કે અર્જુનને અનિર્ણયતાનું કયું હતું એક કારણ, અને શરીર અને આત્માનું વિશ્લેષણ ભગવાન અહીંયા બતાવવાના છે. નિયત ફરજો નિભાવવી છે. આપણા જે કંઈ પણ નિયત કર્તવ્ય છે ભગવાન એ છોડવાનું ક્યારેય નથી કહેતા. ભગવાન કહે છે કે નિયત ફરજો તો આપણને જરૂરથી કરવું જોઈએ. નિષ્કામ કર્મયોગ 2.38 થી 2.53 માં આપણે જોઈશું. અને મુક્ત આત્માના ગુણો. આત્માના ગુણો કયા છે? તો હવે અર્જુનજીને કઈ સમજ નથી પડતી કે શું કરવું છે. આપણે જોયું ને કે અનિર્ણયતા, એમ અર્જુનજી પૂછે છે કે મને તો એ જ ખબર નથી પડતી કે મારી માટે શ્રેયસ્કર શું છે, એમની પાસેથી જીતાઈ જવું અથવા તો એમને જીતવું, કયું કલ્યાણકારી છે એ જ ખબર નથી પડતી. તો પછી 2.7 માં અર્જુનજી જે છે એ કૃષ્ણની શરણાગતિ સ્વીકારે છે. તો ખૂબ જ મહત્વનો શ્લોક છે આ 2.7. શક્ય હોય તો તમે બધાએ જરૂરથી આ શ્લોક કંઠસ્થ કરવો જોઈએ. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યચ્છ્રેયસ્યાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિ માં ત્વામ પ્રપન્નમ. તો અહીંયા અર્જુનજી ભગવાનને કહે છે કે હવે હું મારી ફરજ વિશે મૂંઝવણ અનુભવું છું અને નબળાઈને કારણે હું સંપૂર્ણ સંયમ ગુમાવી બેઠું છું. આ સ્થિતિમાં હું તમને કહી રહ્યો છું કે મને સ્પષ્ટપણે જણાવો કે મારા માટે શું શ્રેષ્ઠ છે. હવે હું તમારો શિષ્ય છું
અને તમને સમર્પિત થયો છું. કૃપા કરીને મને સૂચના આપો. હવે અહીંયા સુધી આપણે કાલથી જોઈ રહ્યા છીએ કે અધ્યાય 1 માં અર્જુનજી કેટલો વિષાદ કરી રહ્યા છે, કેટલો બધો કારણો આપી રહ્યા છે યુદ્ધ ન કરવાના, પણ ભગવાન શ્રી કૃષ્ણ કાંઈ નથી બોલતા. એમની એન્ટ્રી હવે બીજા અધ્યાયથી થાય છે, અને એ પણ જ્યારે અર્જુનજી શરણાગતિ સ્વીકારે છે અને ગુરુના પદે શ્રી કૃષ્ણને મૂકે છે અને પોતે એમનો શિષ્યત્વ સ્વીકારે છે, ત્યારે ભગવાન હવે બોલવાની શરૂઆત કરશે. તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. આપણી લાઈફમાં પણ ઘણી વખત એવું હોય છે કે આપણને કઈ જ ખબર નથી પડતી કે શું કરવું જોઈએ, અનિર્ણાયકતા, અનિશ્ચિતતા, આપણને બધાને પણ આવું સેમ ફીલ થયા કરે છે. તો જ્યારે પણ આપણને આવી ફિલિંગ આવે તો જરૂરથી આ શ્લોકનું પઠન કરવું જોઈએ. તો ભગવાન આપણને જરૂરથી એનો માર્ગ બતાવશે. તો અહીંયા જો આ જે શરણાગતિ આખી ભગવદ ગીતાને જો આપણે એક જ શબ્દમાં બતાવવું હોય કે આખી ભગવદ ગીતાનું શું સાર છે, તો એક જ શબ્દમાં બતાવવું હોય તો આવી શકે કે શરણાગતિ, ભગવાનની શરણાગતિ સ્વીકારવી. અને બીજો જે અર્જુનજી જે છે એમની પાસેથી પણ આપણને શીખવું જોઈએ કે અર્જુનજી અહીંયા માંગી રહ્યા છે ભગવાન પાસેથી કે યત શ્રેય, કે મારા માટે જે કલ્યાણકારી છે. હવે શ્રેયનો મતલબ હોય છે લોંગ ટર્મ બેનિફિશિયલ, કે લાંબા ગાળા માટે મારા માટે જે કલ્યાણકારી હોય તે મને બતાવો. એક શબ્દ છે પ્રેય, તો પ્રેયનો અર્થ થાય છે કે શોર્ટ ટર્મ બેનિફિશિયલ, કે ટૂંકા ગાળા માટે જે બેનિફિશિયલ હોય એ. અર્જુનજીને એ તો ખબર હતી કે જો આપણે આ યુદ્ધ જીતી જઈએ તો મને ખબર છે કે આ સામ્રાજ્ય મળશે, આ તો પ્રેય થયું, ટૂંકા ગાળાનું બેનિફિટ છે, આ તો હું જોઈ શકું છું. પણ તમે મને એ બતાવો, ભગવાનને કહે છે કે મારા માટે શ્રેય શું છે. આગળના જે શ્લોકો આવશે એમાં પણ આપણે જોઈશું કે ભગવાન પાસે જ્યારે પણ અર્જુનજી માંગે છે ને ત્યારે શ્રેય માંગે છે કે મારા માટે લોંગ ટર્મ માટે બેનિફિશિયલ જે હોય એ તમે મને જણાવો. તો આમ શ્રેય અને પ્રેય આ બંને વર્ડ્સના મીનિંગ આપણે જોયા છે. તો આપણે પણ ભગવાન પાસેથી જે આપણા માટે લોંગ ટર્મ બેનિફિશિયલ છે એ જ આપણને માંગવું જોઈએ. તો આ જે આપણે વાત કરી રહ્યા છીએ શરણાગતિની, તો એ કોઈ નવી વાત નથી. ઇતિહાસમાં ઘણા બધા આવા એક્ઝામ્પલ છે કે જ્યાં ભગવાનની શરણાગતિ બધાએ સ્વીકારી છે. શ્રીમદ ભાગવતમાં આપણે જોઈએ તો આપણને ખબર પડે. તો આવું નથી કે આજકાલ જ આપણને ખબર પડી છે શરણાગતિ, આવું પહેલાથી જ આવું થતું આવ્યું છે. શાસ્ત્રોમાં ખૂબ ઉલ્લેખ છે શરણાગતિનો. અને જ્યારે આપણને ઘણી વાર એવું થાય ને કે હું ભગવાન સાથે કેટલી વાતો કરું છું, ભગવાનને બધું કહું છું, પણ મને કઈ આવું લાગતું નથી કે ભગવાન મારી સાથે કઈ આદાન પ્રદાન કરે અથવા રેસિપ્રોકેટ કરે. પણ આપણું એવું શરણાગતિનો ભાવ જ નથી હોતું ને, તો ભગવાન કેવી રીતે રેસિપ્રોકેટ કરશે. તો આપણે જ્યારે ભગવાનને સંપૂર્ણ શરણાગતિ સ્વીકારીએ ત્યારે જરૂરથી આપણી સાથે રેસિપ્રોકેટ કરશે. આગળ ભગવાન આપણને જણાવશે કે જે ભાવમાં જે મને ભજે છે એ જ ભાવમાં હું એની સાથે આદાન પ્રદાન કરું છું. અહીંયા તમારી સમક્ષ ઘટનાઓ છે, શ્રીમદ ભાગવતમની ઘટના છે, પહેલી જ ઘટના. કોઈને આઈડિયા છે કઈ ઘટના છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પહેલી જે ઘટના છે ફોટો તમે જોઈ શકો છો. ઓકે, તો બીજી ઘટના કોઈને આઈડિયા છે કઈ છે? કોને જોઈ શકો છો તમે બીજી ઘટનામાં? બ્રહ્માજી અને કૃષ્ણજી. જી માતાજી, ખૂબ સરસ. બ્રહ્માજી અને શિવજીની ઘટના છે કે બ્રહ્માજીને જ્યારે જોઈ છે, ઉપરથી જોઈ છે, તો બ્રહ્માજીને એમ થાય છે કે આ કૃષ્ણ આ ભગવાન છે, આ કેવી રીતે થઈ શકે. બધા ગોપ મિત્રો સાથે જે કૃષ્ણ ભગવાન છે એ બેઠા હોય છે અને બધા જે ગોપ મિત્રો છે એમના એ પોતાનું જે છે પોતે ખાય અને એ જ એઠું ભગવાનને ખવડાવે કે આ જો તો કાના આ શાક તો તું કેવું સરસ છે. પછી કૃષ્ણ જે છે એ એમનું એઠું પણ ખાય છે. તો બ્રહ્માજી જયારે એ ઘટના જોય ત્યારે બ્રહ્માજીને એવું થાય છે કે આ ભગવાન કેવી રીતે હોઈ શકે, આ બધું બધાની સાથે બેઠા છે અને એઠું સેઠું ખાઈ રહ્યા છે. તો એ પરીક્ષા કરે છે. એમના જેટલા પણ ગોપ બાળ હોય છે, એમની ગાયો વાછડા, એ બધાનું હરણ કરીને બ્રહ્માજી લઈ જાય છે. અને પછી એ તરત જ એક ક્ષણમાં પાછા આવી જાય છે. પણ આપણે લેવલ 2 માં તમે જોઈ શકશો જયારે આવશો ત્યારે કે કાલના એક સ્લાઇડ હોય છે કાળની, કે કેટલા ટાઈમ પીરિયડ જે છે પૃથ્વી ઉપરનો સમય અલગ છે અને બ્રહ્મલોકનો સમય અલગ છે. એ ત્યાંથી એક ક્ષણમાં અહીંયા પાછા આવે છે, પણ અહીંયા પૃથ્વીલોક ઉપર એક વર્ષ વીતી જાય છે. પછી દેવતાઓનો સમય અલગ છે. એ બધું તમે ત્યાં ડિટેલમાં જોઈ શકશો. તો બ્રહ્માજી તો એક ક્ષણમાં પાછા આવી જાય છે
તો ત્યારે જોઈ છે તો બધા જે ગોપાળો અને ગાયો વાછરડા બધા એમની ઘરે બરાબર હોય છે. તો એ વિચાર કરે છે કે એવું કેમ. તો પછી એ આંખો બંધ કરીને ધ્યાન કરે છે તો એમને દેખાય છે કે બધામાં એમને ચતુર્ભુજ નારાયણ સ્વરૂપના દર્શન થાય છે. કારણ કે કૃષ્ણ શું કરે છે કે જેટલા પણ ગોપ બાળો અને ગાયો વાછરડા લઈ ગયા હતા ને બ્રહ્માજી, એટલા બધાનું પોતાનું વિસ્તરણ કરે છે ચતુર્ભુજ સ્વરૂપમાં અને બધાનું રૂપ પોતે લઈ લે છે. તો આવી એક ઘટના છે. તો આવી રીતે બ્રહ્માજી પછી જોઈ છે તો પછી એમને આમ પોતાની જે ભૂલ છે એમને પશ્ચાતાપ થાય છે કે હા મેં તો ભૂલ કરી. અને પછી જો ભગવાનની સામે તમે પિક્ચરમાં જોઈ શકો છો કે કેવી રીતે આ હાથ જોડીને ભગવાન સમક્ષ ઉભા છે. અને કૃષ્ણને જુઓ, એ ડાળખીને પકડીને બ્રહ્માજીની સમક્ષ ઉભા છે પણ એમની પાસે જોતા પણ નથી. તો આ એક ઘટના છે જ્યાં આપણને ખબર પડે કે શરણાગતિ ભગવાનની કેવી રીતે સ્વીકારવાની છે. અને પહેલી ઘટના જે મેં તમને પૂછી હતી એ છે ગજેન્દ્ર મોક્ષની ઘટના. કે ગજેન્દ્ર હોય છે હાથીઓના રાજા હોય છે. એક વખત એ સરોવરના કિનારે જાય અને ત્યાં એક મગર એમનું પગ પકડી લે છે. તો એમને એમ થાય કે હું તો હાથીઓનો રાજ છું, આ મગરની મારી સમક્ષ શું કે આ મારું પગ ખેંચી લે, હું તો પોતાના પ્રયત્નથી પોતાના મેળે છૂટી શકીશ. પણ પછી સમય જતા એ જોઈ છે તો મગર એને હજી એનું પગ અંદર ને અંદર ખેંચીને જાય છે. પછી એ બધા પોતાની પત્નીઓ હોય છે, બાળકો હોય છે, બધાની સમક્ષ જોઈ છે, બધાની પાસે યાચના કરે છે પણ કોઈ એમની સહાયતા કરવા તૈયાર થતું નથી, કોઈ એમની સહાયતા કરી શકતું નથી. પછી છેલ્લે એ જયારે હારી જાય છે પછી તમે જોઈ શકો છો પિક્ચરમાં તો આ સરોવરમાંથી એક કમળ પુષ્પ લે છે અને ભગવાનને શરણાગતિ સ્વીકારે છે, ભગવાનને યાદ કરે છે. તો ભગવાન ત્યાંથી તરત જ દ્વારિકાથી દોટ મૂકીને આવે છે ગજેન્દ્રની મદદ કરવા. ત્યાં રૂક્ષ્મણીજી એમને પૂછે છે કે ક્યાં જઈ રહ્યા છો. તો હવે અહીંયા જવાબ આપવા માટે જાય છે કે હું તો ગજેન્દ્રએ મને પુકાર્યું છે, એની મદદ કરવા માટે જઈ રહ્યો છું. તો અડધો વાક્ય ત્યાં બોલે અને અડધા વાક્યમાં તો અહીંયા પહોંચી પણ જાય ગજેન્દ્રની સમક્ષ. પછી ભગવાનને બિલકુલ સમય નથી લગાડતા. જયારે આપણે ભગવાનની શરણાગતિ સ્વીકારીએ તો ભગવાન જરૂર ત્યાં આવે છે આપણી મદદ કરવા માટે. આપણે ભગવાનની શરણાગતિ સ્વીકારતા જ નથી. તો આવી એક ખૂબ મોટી મોટી ઘટનાઓ છે. આ શ્રીમદ ભાગવતમ તમે વાંચશો તો તમને ખબર પડશે કે ખૂબ જ સરસ રીતે એનું વર્ણન આપેલું છે. અને હમણાં આપણા ગુજરાતીના વર્ગો શ્રીમદ ભાગવતમના રોજ સવારે 7 વાગે એવરીડે 7 AM એવરી મોર્નિંગ હોય છે. તો તમે એ પણ અટેન્ડ કરી શકો છો. ખૂબ જ સારી રીતે ક્લાસ લેવામાં આવે છે. ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી પોતે ક્લાસ લે છે. તો એ પણ તમે જોઈન કરી શકો છો. પછી અહીંયા કયું પિક્ચર છે હવે પહેલું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નૃસિંહ અવતાર. જી બધાએ આન્સર આપવાનું ટ્રાય કરવાનું છે. નૃસિંહ અવતાર. જી માતાજી, ખૂબ સરસ. નરસિંહ અવતારનું છે. જયારે એમના પિતાજી પ્રહલાદ મહારાજના પિતાજી એમને પૂછે છે કે ક્યાં છે ભગવાન, તને દેખાય છે? તો પછી પ્રહલાદ મહારાજ કહે છે કે બધે જ ભગવાન છે, બધી જગ્યાએ છે. જયારે હિરણ્યકશિપુ કહે છે આ થાંભલામાં છે. પછી ત્યાં નરસિંહ રૂપમાં જયારે આવે છે, એટલા ક્રોધમાં હોય છે ને જયારે હિરણ્યકશિપુનો વધ પણ કરી નાખે છે નરસિંહ ભગવાન, ત્યારે એટલા ક્રોધમાં આવી જાય છે કે શાંત જ નથી થતા. પછી બધા દેવતાઓ હોય છે બ્રહ્માજીને પ્રાર્થના કરે, શિવજીને પ્રાર્થના કરે છે, લક્ષ્મીજીને પ્રાર્થના કરે છે, પણ લક્ષ્મીજી પણ એમની આગળ જવા માટે તૈયાર નથી થતા. એ પણ ડરી જાય છે. પછી શિવજી પણ મના કરી દે છે. પછી બ્રહ્માજી પાસે જયારે જાય છે ત્યારે એ કહે છે કે આમાં આપણું કામ નથી. હવે ખૂબ જ ક્રોધમાં છે. તો પછી બધા પૂછે છે હવે શું કરવાનું? તો બ્રહ્માજી કહે છે કે જેના માટે આવ્યા છે ને એમને બોલાવો. તો પછી પ્રહલાદ મહારાજને આગળ કરે છે. પ્રહલાદ મહારાજજી ત્યાં જાય છે અને ખૂબ સુંદર મજાની સ્તુતિ કરે છે નરસિંહ ભગવાનની. શ્રીમદ ભાગવતમાં ખૂબ સુંદર મજાની સ્તુતિઓ છે પ્રહલાદ મહારાજજીની. તો એ સ્તુતિ કરે છે અને પછી તમે જોઈ શકો છો કે કેવી રીતે વાત્સલ્યથી એમના ઉપર હાથ મૂકે છે નરસિંહ મહારાજ. નરસિંહા દેવ કી જય. તો એવી રીતે આ સુંદર મજાની ઘટના છે શ્રીમદ ભાગવતમની. તો અહીંયા આપણે જોઈ શકીએ કે શરણાગતિ કેવી રીતે પ્રહલાદ મહારાજજીએ શરણાગતિ સ્વીકારી હતી અને એમની માટે તરત જ ભગવાન આવી ગયા હતા. અને પછી હનુમાનજીની શરણાગતિ બધાને જ ખબર છે કે હનુમાનજી કેટલા એમનું શરણાગતિનું ફિલિંગ કેટલું હતું શ્રી રામ ભગવાન માટે. તો આવી રીતે શરણાગતિ એ છે ખૂબ ઘણા બધા એક્ઝામ્પલ્સ છે ઇતિહાસમાં અને શાસ્ત્રોમાં પણ આપણને જોવા મળે. તો એવી રીતે અર્જુનજીએ પણ શરણાગતિ જયારે ભગવાનની સ્વીકારી ત્યાર પછી ભગવાનજીએ એમને ઉપદેશ આપવાનું શરૂ કર્યું. હવે ભગવાન કૃષ્ણ આપણને કેવી રીતે સારા શિક્ષક બનવું તે બતાવે છે. હવે આપણે જોઈશું કે અર્જુનજી એટલા બધા પ્રશ્નો કર્યા છે
હવે જે આ ભગવદ ગીતા છે ને એને ગ્રંથરાજ પણ કહેવામાં આવે છે, કારણ કે બીજા જો ગ્રંથો આપણે વાંચીએ તો અથવા બીજા કોઈ પાસેથી જ્ઞાન લઈએ તો કેવું હોય છે કે બસ એ લેક્ચર આપ્યા કરે, અથવા તો ગ્રંથો પણ વાંચીએ તો બસ એક જ વેમાં હોય છે, એ બધું આપણે વાંચવાનું હોય છે. પણ શ્રીમદ ભગવદ ગીતામાં કેવું છે કે અર્જુનજી પ્રશ્ન પૂછે છે અને કૃષ્ણ એમના બધા પ્રશ્નોના જવાબ આપે છે, એટલે એને ગ્રંથરાજ પણ કહેવામાં આવે છે. તો અહીંયા આપણે જોઈશું કે અર્જુનજી કેટલા બધા પ્રશ્નો પૂછે છે, જેટલા પણ એમને ડાઉટ્સ હોય છે બધા કૃષ્ણ પાસેથી પૂછે છે, પણ ભગવાન ક્યારે પણ એમને ગુસ્સો થતા નથી, હંમેશા સ્મિત આપે છે અને સારી રીતે એમને સારા શબ્દોથી એમનું વર્ણન કરે છે. મહાબાહુ કહે છે, ધનંજય કહે છે, એવી રીતે એમને સારા શબ્દો કહીને એમને બોલાવે છે. આવું નથી કહેતા. નહીં તો આપણે હોઈએ તો કેવી રીતે તરત જ આપણે તો આપણા પેશન્સ તરત જ ખતમ થઈ જાય. આપણે કીધું આટલી તને ખબર નથી પડતી, આવી રીતે આપણે જવાબ આપી. પણ કૃષ્ણ પાસેથી આપણે શીખવું જોઈએ કે સારા શિક્ષક કેવી રીતે બને. હે ભરતના વંશજ, તે સમયે કૃષ્ણ હસતા હસતા બંને સેનાઓની વચ્ચે શોકગ્રસ્ત અર્જુનને નીચેના શબ્દો બોલ્યા કે હવે અહીંયા સંજય જે છે ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે કે એની પાછળ જયારે અર્જુનજી શરણાગતિ સ્વીકારી એની પાછળ કૃષ્ણજી હસતા હસતા અર્જુનજીને બોલે છે. તો કૃષ્ણ એક શ્રેષ્ઠ શિક્ષક છે, કારણ કે એક પણ ઠપકો આપતા નથી અને હંમેશા હસતા રહે છે. તો હસતા રહે છે એનો અર્થ એવું નથી અહીંયા કે આવી રીતે કઈ શું અર્જુન તને આટલી પણ ખબર નથી પડતી, આવી રીતે કોઈ ઠપકો આપવા માટે નથી હસતા. એ હસે છે કારણ કે એમને હવે લાગે છે કે આ જે જીવ છે આ હવે સહી જગ્યા ઉપર આવે છે, સહી ટ્રેક ઉપર આવ્યો છે. આજે મારો ભક્ત છે, આપણે પણ જયારે ભક્તિ માર્ગ ઉપર આવીએ ત્યારે ભગવાન પણ આપણને કહે કે હવે આ જીવ સહી માર્ગ ઉપર આવ્યો છે, સહી ટ્રેક ઉપર આવ્યો છે. તો એવી રીતે અર્જુનજીને પણ એમ જયારે શરણાગતિ સ્વીકારે છે ત્યારે ભગવાન કહે છે કે હવે આ રાઈટ ટ્રેક પર આવ્યો છે. તો એવી રીતે ભગવાન સ્મિત કરે છે અને આગળ અર્જુનજીને જણાવે છે. શ્રી ભગવાન ઉવાચ અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ ભાષસે ગતાસૂન અગતાસુંશ્ચ નાનુશોચંતિ પંડિતઃ. હવે ભગવાન અર્જુનજીને શું કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વત્તા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જે વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. ભગવાન કહે છે કે અર્જુન તો વાતો તો કેવી મોટી મોટી કરી રહ્યો છે કે હા એ બધા મારા સ્વજનો છે, એ બધાને પાપ લાગશે, મને કરુણા થઈ રહી છે બધાની માટે, કોઈ આનંદ નથી લાગતો, આવી વાતો તો કેવી મોટી મોટી કરી રહી છે. પણ તને એ જ તો જોતું કે જેના માટે શોક કરવાનો નથી એના માટે તો શોક કરી રહ્યો છે, કારણ કે જીવિત હોય અથવા તો મૃત એના માટે શોક કરવાનું કોઈ જ કારણ નથી. હવે આગળ ભગવાન જણાવશે કે કેવી રીતે શોક કરવાનું કોઈ કારણ નથી. તો અહીંયા કૃષ્ણ શ્રેષ્ઠ શિક્ષક છે એનું બીજું કારણ આપેલું છે કે વળો પણ તૂટતા નહીં. ભગવાન અહીંયા શીખડાવે છે અર્જુનજીને કે વળી જવાનું છે પણ તૂટવાનું નથી કોઈ પણ પરિસ્થિતિમાં. આપણા માટે પણ એ લાગુ થાય છે. આપણને લાઈફમાં કોઈ પણ પ્રોબ્લેમ આવે ને તો જરૂરથી આપણે ભગવદ ગીતાના શરણે જવું જોઈએ, ભગવદ ગીતાનું અધ્યયન કરવું જોઈએ. તો આપણને ખબર પડે કે જે પણ આપણા પ્રશ્નો છે એ બધા અર્જુનજી કારણ કે જે પણ પૂછી રહ્યા છે આપણા માટે જ છે, તો આપણે એને રિલેટ કરી શકીએ. તો એના આન્સરમાં ભગવાન આપણે બતાવે છે. ઘણા લોકો ડિપ્રેસ થઈ જાય કે લાઈફમાં કોઈ પ્રોબ્લેમ આવી, તો પણ ભગવદ ગીતાના જો આપણે શરણે હોઈએ તો આપણને ખબર પડે કે આ જીવનનું મુખ્ય ઉદ્દેશ્ય શું છે, શું કામ આપણને આ જીવન મળ્યું છે અને આપણે શું કરવું જોઈએ. તો ભગવાન કૃષ્ણ શ્રેષ્ઠ શિક્ષક છે. કેવી રીતે કે સાંભળે છે આખો પ્રકરણ, આખો અધ્યાય, પહેલો અધ્યાય આખો જોયો આપણે કે કેવી રીતે સાંભળે છે, કેટલી ધ્યાનપૂર્વક અર્જુનજી કેટલો બધો એમને વાતો કહી રહ્યા છે, કેટલા બધા વિષાદ કરી રહ્યા છે, પણ મૌન રહીને સાંભળી રહ્યા છે, ધ્યાનથી સાંભળી રહ્યા છે. તો શ્રેષ્ઠ શિક્ષકનો એ પહેલો ગુણ છે. પછી ગીતાનું જ્ઞાન ત્યારે જ આપે છે જ્યારે અર્જુન તૈયાર થાય છે અને શરણે જાય છે. હવે એમ નહીં કે પોતાની મેળે જ બોલવાનું શરૂ કરી દે છે ભગવાન. જ્યારે શિષ્યત્વ સ્વીકારે છે અર્જુનજી ત્યારે જ ભગવાન એને જ્ઞાન આપવાનું શરૂઆત કરે છે. અને અર્જુનજી એટલા એવા પ્રશ્નો પૂછે છે પણ ભગવાન ક્યારેય ગુસ્સો નથી થતા અર્જુન ઉપર અને સ્મિત કરીને જ એનો જવાબ આપે છે. એ તો આપણે હોઈએ તો કેટલા તરત જ આપણને ગુસ્સો આવી જાય કે આટલી પણ ખબર નથી પડતી તને, હવે કેટલી વાર એ જ પ્રશ્નો પૂછે છે. હવે આગળ આપણે જોઈશું કે કેટલા બધા પ્રશ્નો અર્જુનજી પૂછી રહ્યા છે. તો ભગવાન એમ નથી કહેતા કે અહીંયા તો હવે યુદ્ધ માટે આવ્યા છે, હવે તું કયા પ્રશ્નો લઈને બેસી ગયો છે. ભગવાન બધા પ્રશ્નોના એમને સટીક આન્સર આપે છે. નમો પણ તૂટતા નહીં ભગવાન એમને જણાવે છે. ટૂંકમાં તરત જ બધા પ્રશ્નોનો જવાબ
આપે છે ભગવાન. કોઈ પણ આવું નહીં તો બીજું કોઈ હોય તો કેવી રીતે આમ લાંબો લચક લેક્ચર આપી દે, પણ ભગવાન પાસેથી શીખવું જોઈએ કે કેવી રીતે પોઈન્ટ ટુ પોઈન્ટ ભગવાન આન્સર આપે છે. અર્જુનજીને પ્રોત્સાહિત કરતા રહે છે ભગવાન. હમણાં જ આપણે જોયું ને કે હે મહાબાહો, હે પરંતપ, હે ધનંજય, એવા બધા શબ્દોથી ભગવાન એમને સંબોધિત કરે છે. અર્જુનને વિકલ્પ આપ્યા અને પછી એમને પૂછે છે કે હવે જયારે 18મા અધ્યાયમાં આવીશું ત્યારે આપણે જોઈશું કે આટલું બધું જયારે જ્ઞાન ભગવાન આપે છે. આ બીજા અધ્યાયમાં આપણે આખી ભગવદ ગીતાની ઝાંખી છે આપણે વાત થઈ ને, કર્મયોગનું છે, એમાં જ્ઞાન યોગ છે, પછી કર્મ કેવી રીતે કરવું જોઈએ, ભક્તિયુક્ત કર્મ કેવું છે, ભક્તિ કેવી કરવી જોઈએ, અને અષ્ટાંગ યોગનું પણ ભગવાન અહીંયા નોલેજ આપે છે. આટલા બધા નોલેજ આપી ને પછી છેલ્લે ભગવાન આવું નથી કહેતા કે ક્યાંક હું તને સમજાવી રહ્યું છું, હવે કહું છું એવું કર ને, એવું ભગવાન નથી કહેતા. ભગવાન એને ઓપ્શન આપે છે કે હવે મેં તો તને જ્ઞાન આપ્યું છે, પણ હવે તને જે શ્રેષ્ઠ લાગે છે, તને જે અનુકૂળ લાગે છે એ તો કર. તો અને કોઈ અનુશાસન નહીં. તો એવી રીતે આપણે જોઈ શકીએ કે ભગવાન કૃષ્ણ જે છે એ એક શ્રેષ્ઠ શિક્ષક છે. જ્યારે પણ ભગવાન કૃષ્ણ બોલે છે ત્યારે ભગવદ ગીતામાં આપણે કોઈ પણ ભગવદ ગીતા લઈએ કે આ જે કાલે આપણે કીધું ને કે આ જે યથારૂપ ભગવદ ગીતા છે આજ આપણી પાસે હોવી જોઈએ, કારણ કે પ્રભુપાદજીએ એમાં કોઈ પણ અર્થઘટન નથી કર્યા. એઝ ઇટ ઇઝ એનું નામ યથારૂપ એટલે જ છે કે જે ભગવાને કીધું છે એને એઝ ઇટ ઇઝ આપણી સમક્ષ પ્રસ્તુત કર્યું છે. પણ બીજા ટીકાકારો શું કરે કે પોતાનું એમાં અર્થઘટન કરે છે. પણ કોઈ પણ ભગવદ ગીતા જો આપણે ઉપાડીને લઈએ તો એમાં જ્યારે કૃષ્ણ બોલે છે ને ત્યારે શ્રી ભગવાન ઉવાચ લખેલું છે. આમ નથી લખેલું કે કેશવ ઉવાચ, માધવ ઉવાચ અથવા કૃષ્ણ ઉવાચ, એવું નથી લખેલું. કોઈ પણ ભગવદ ગીતા આપણે લઈએ તો એમાં શ્રી ભગવાન ઉવાચ એવી જ રીતે આપેલું હોય છે. તો આપણે જોઈશું, આપણે કાલે જોયું હતું ને કે આ ભગવદ ગીતામાં આપણે શું શું શીખવાના છે. તો ભગવાન કોને કહેવાય, ભગવાનની ડિટેલમાં ડેફિનેશન આપણે જોવાના છીએ. તો જે કૃષ્ણ છે એ જ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. અન્ડરસ્ટેન્ડિંગ 3 aspects of absolute truth. તો જે પરમ સત્ય છે એને કેવી રીતે સમજવું જોઈએ આપણે, તો બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન ઈશ્વર પ્રાપ્તિના આત્મ સાક્ષાત્કારના આ 3 તબક્કા છે. તો ઘણા બધા લોકો એવા હોય છે જે બ્રહ્મ એ માને કે બ્રહ્મમાં માને છે, તો એમનું ઉદ્દેશ્ય જીવનનું શું છે, તો બ્રહ્મમાં ભળી જવું, બ્રહ્મમાં વિલીન થઈ જવું, એ જ એમના જીવનનું ઉદ્દેશ્ય હોય છે. તો આ જે 3 એસ્પેક્ટ છે, આ જે 3 ટર્મ્સ છે ને એ આપણે હવે જોઈશું ડિટેલમાં. હવે થોડીક વારમાં આપણે એ ડિટેલમાં જોવાના છીએ. તો અર્જુનજીએ જે કરુણા થઈ હતી એમને કે હું બધાને મારીશ, તો કેવી રીતે, બધા મારા સ્વજનો છે, ગુરુ છે, પ્રપિતામાં છે, તો એમને કેવી રીતે મારું. તો એના આન્સરમાં ભગવાન અહીંયા કહે છે કે જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. ભગવાન અહીંયા બતાવે છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. હવે આપણે બધા, તમે અને હું, આપણે જયારે નાના હતા ત્યારે આપણું શરીર કેવું હતું, બાળકનું નાનકડું હતું. પછી આપણે મોટા થયા અને પછી આપણું શરીર ચેન્જ થાય છે. એની પાછળ જયારે વૃદ્ધાવસ્થામાં પ્રવેશ કરીશું ત્યારે પણ આપણું શરીર ચેન્જ થઈ જાય છે. તો આ બધી જે છે એ અવસ્થાઓથી આપણે પસાર થઈએ છીએ. જન્મથી, બાળપણથી લઈને વૃદ્ધાવસ્થા સુધીની બધી અવસ્થાથી આપણે પસાર થઈએ છીએ. તો આપણું શરીર તો ચેન્જ થયા કરે છે, પણ એક કોમન વસ્તુ હોય છે બધામાં, એ શું છે, આપણું આત્મા. આત્મા જે છે એ એવું ને એવું જ રહે છે. તો ભગવાન એ જ્ઞાન આપે છે અહીંયા કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, તો શું કામ શોક કરવાનું. જે આત્મા છે એ તો ક્યારેય મરતું નથી, એ તો અમર છે. પહેલા પણ હતું, હમણાં પણ છે અને પછી પણ રહેશે. તો આવા પરિવર્તનથી જે આપણને ક્યારે પણ વિચલિત થવું જોઈએ નહીં. હવે આત્માના ગુણધર્મો ભગવાન આપે છે કે શું આત્માનો નાશ થઈ શકે છે. તો એના આન્સરમાં ભગવાન કહે છે કે આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, પવનથી સૂકવી શકાતો નથી. તો અહીંયા આત્માના ગુણધર્મો બતાવેલા છે કે આત્મા કેવું છે. હવે ભગવાન આગળ એ પણ બતાવશે કે આત્મા સનાતન છે, પહેલા પણ હતું, હમણાં પણ છે અને આગળ પણ રહેવાનું છે. તો આત્મા જે છે એને કોઈ શસ્ત્રથી મારી નથી શકાતો, તો પછી તું શું કામ શોક કરે છે. ભગવાન એમ કહે છે અર્જુનજીને, તો શોક કરવાનું કોઈ કારણ નથી. તને એમ થાય છે કે તારા શસ્ત્રોથી તું ગુરુને મારવાનો છે અથવા તો ભીષ્મ પિતામહને મારવાનો છે, પણ આત્માને તો તું મારી શકીશ નહીં ને, શરીરને જ તું મારવાનો છે. અને શરીરનું તો શું છે, તો નાશવંત છે.
એક શરીર છોડીને બીજો જન્મ તો નક્કી જ છે. તો એવી રીતે ભગવાન કહે છે આત્માના ગુણધર્મો કે એની તો શસ્ત્રથી પણ મારી ન શકાય, પાણીથી ભીંજવી ન શકાય, અગ્નિથી બાળી ન શકાય, તો પછી શોક કરવાનું કોઈ કારણ જ નથી. હે કુંતી પુત્ર, કાં તો તું યુદ્ધના મેદાનમાં માર્યો જશે. હવે જે બીજું કારણ હતું અર્જુનજીનું કે કોઈ આનંદ નથી, તો એના ઉત્તરમાં ભગવાન કહી રહ્યા છે કે બે જ વસ્તુ થશે તારી સાથે. જો તારું તું જો માર્યો જશે તો તને સ્વર્ગીય ગ્રહો પ્રાપ્ત કરીશ, અથવા તો તું જીતીને પૃથ્વીના સામ્રાજ્યનો આનંદ માણીશ. તેથી ઉઠ અને નિશ્ચય સાથે લડ. ભગવાન કહી રહ્યા છે કે તારા તો બંને હાથમાં લાડવાઓ છે. એક તો તું જો હારી જાય, તારી મૃત્યુ પણ થઈ જાય આ ધર્મભૂમિ ઉપર, ધર્મક્ષેત્ર ઉપર, તો પછી તને શું મળશે? તો સ્વર્ગીય ગ્રહો, ઉચ્ચતર ગ્રહો છે એમાં તને સ્થાન મળશે. અને જો તારું વિજય થઈ જાય તો પછી આખા પૃથ્વીનું સામ્રાજ્ય જે તારા ભાઈને મળવાનું છે યુધિષ્ઠિરને, તો એ તને પણ એ પ્રાપ્ત થવાનું છે. તો પછી શોક કરવાનું શું કારણ છે? ઉઠ અને યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા. તો આવી રીતે ભગવાન સમજાવે છે, જો ઉચ્ચતર ગ્રહમાં તને સ્થાન મળે અથવા તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય મળે. તારા દુશ્મનો તારું વર્ણન ઘણા નિર્દય શબ્દો કરતા મને એમ થાય છે કે હું ભિક્ષા માંગીને મારું જીવન નિર્વાહ કરું તો પણ સારું રહેશે. એના કરતા તો મારા જ પોતાના ગુરુની હત્યા કરવાનું, મારા સજ્જનોની હત્યા કરવાનું, તો એના કરતા તો મને એમ થાય છે કે વનમાં ચાલ્યો જાઉં અથવા તો ભિક્ષા માંગીને હું રહું તો પણ એના કરતા તો સારું લાગે છે. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે અર્જુનજીને કે જો તું આવું કરશે તો તારા જે દુશ્મનો છે ને એ તારો વર્ણન એ એવું નહીં કે અરે અર્જુનજી અમારા ઉપર દયા કરી, કરુણા કરી, ખૂબ સારું કર્યું. એ તો તારું વર્ણન ઘણા નિર્દય શબ્દોમાં કરશે અને તારી ક્ષમતાનો તિરસ્કાર કરશે. તારા માટે આનાથી વધુ પીડાદાયક શું હોઈ શકે? તો આના કેટલી પીડા થશે તને? એ કહે છે કે અર્જુન તો ડરીને ભાગી ગયો. આવા બધા નિર્દય શબ્દોથી તારું વર્ણન કરવામાં આવશે. પણ અર્જુનજીને કહે છે આ પ્રયાસમાં કોઈ ખોટ કે ઘટાડો થતો નથી. હવે હમણાં સુધી ભગવાને બીજા પ્રશ્નનો જે આનંદ નથી એ જે અર્જુનજીને પૂછ્યું હતું તો એનો આન્સર આપ્યું હતું કે તને એમ થાય છે કે આનંદ નથી, પણ તારો ઘણા તિરસ્કાર યુક્ત શબ્દો તારા જે દુશ્મનો છે એ તારી માટે યુઝ કરવાના છે. તો હવે ત્રીજો જે હતો કે પાપનો ભય હતો અર્જુનજીને, તો એના આન્સરમાં ભગવાન કહી રહ્યા છે કે આ પ્રયાસમાં કોઈ ખોટ કે ઘટાડો થતો નથી. નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યપાયો ન વિદ્યતે સ્વ અલ્પમસ્ય ધર્મસ્ય ત્રાયતે મયતો ભયા. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે કે આ જે પ્રયાસ છે, કારણ કે ભગવાને કીધું છે તો એ કરવા માટે જો તું તૈયાર થઈશ તો પછી એમાં તારી કોઈ તને આમાં નુકસાન તો નથી થવાનું. અને આ માર્ગ પર થોડી પ્રગતિ વ્યક્તિને સૌથી ખતરનાક પ્રકારના જે ભય છે એનાથી બચાવી શકે છે. હવે સૌથી મોટો જે ભય છે અહીંયા ભગવાને કીધું છે ને કે ત્રાયતે મહતો ભયા, કે સર્વથી મોટો ભય તો જનરલી કયું છે તમે મને જણાવો? સૌથી મોટો ભય આપણા બધા માટે શું હોઈ શકે? હરે કૃષ્ણ. મૃત્યુનો. તો આ જે મૃત્યુનો ભય છે એ આપણા બધા માટે સૌથી મોટો છે. તો ભગવાન કહી રહ્યા છે કે એનાથી તારું રક્ષણ થઈ શકે, એનાથી તું બચી જઈશ જો તું મારા માટે મારા કયા પ્રમાણે કામ કરીશ. તો મૃત્યુનો ભય તો સ્વ અલ્પ ભગવાન કહી રહ્યા છે કે થોડું પણ જો તું પ્રયત્ન કરીશ ને, તો હવે આપણા માટે પણ છે કે થોડું પણ આપણે ભક્તિયુક્ત કર્મ કરીશું ને, તો ભગવાન કહી રહ્યા છે કે આ મૃત્યુના ભયમાંથી આપણને બચાવી દેશે. તો એવી રીતે અર્જુનજીને ભગવાન પાપના ભયના વિષયમાં જણાવે છે. જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશ્યને જાણનાર માટે વેદોના સર્વ આશય સિદ્ધ થઈ જાય છે. હવે ચોથો જે પ્રશ્ન હતો વર્ણશંકરતા, તો કૌટુંબિક પરંપરાનો નાશ, તો એના માટે ભગવાન કઈ ઉદાહરણ આપી રહ્યા છે કે જે નાનો કૂવો છે તો એનાથી જે પણ હેતુઓ સિદ્ધ થાય છે એ બધા જ મોટો જો જળાશય હોય તો એનાથી પણ સિદ્ધ થઈ જાય ને. તો એવી જ રીતે વેદોનો ભગવાન કહી રહ્યા છે કે વેદોને એટલા 4 વેદોને ભણીને જો વેદોનો આપણને ઉદ્દેશ્ય જે છે, સાર જે છે એ જ ખબર ના પડે તો શું ફાયદો આટલો બધો વેદ જાણીને? પણ એનાથી ઉલટાનું જો વેદોમાં રહેલું ઉદ્દેશ્ય જ આપણને ખબર પડી જાય તો પછી બધા વેદોનો જે આશય છે એ પોતાની મેળે સિદ્ધ થઈ જશે. 15.15 માં ભગવાન કહે છે ને કે
વેદેશ્ચ સર્વેર અહમેવ વેદ્યો, તો બધા વેદોનો સાર શું છે? તો મને એટલે કે ભગવાન કૃષ્ણને જાણવું. તો આજ જો આપણને ખબર પડી ગઈ તો પછી બધા વેદો અલગથી આપણને સ્ટડી કરવાની જરૂર રહેતી નથી. આ બધા આશય પોતાની મેળે સિદ્ધ થઈ જાય છે. અને પાંચમો જે હતો અનિશ્ચિતતા, તો એના માટે ભગવાન કહે છે કે હે કુરુનંદન, જેઓ આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશ્યમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે. હવે અહીંયા ભગવાન જે છે સ્થિત પ્રજ્ઞની વાત કરી રહ્યા છે કે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. તેઓ દૃઢ નિશ્ચયી નથી, જેઓ તેમની બુદ્ધિ ઘણી શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. તો અહીંયા અર્જુનજીનો એક્ઝામ્પલ આપેલું છે. જો દૃઢ નિશ્ચય, જયારે નાનકડા હતા અર્જુનજી ત્યારે ગુરુ દ્રોણે કીધું હતું ને કે પક્ષી ઝાડ પછી તો બધાને પૂછ્યું હતું શું દેખાય છે? તો અર્જુનજી માત્ર એક એવા હતા જેમને કીધું હતું કે મને તો કેવળ પક્ષીની આંખ દેખાઈ રહી છે. તો એવી રીતે દૃઢ નિશ્ચય, ભગવાન દૃઢ નિશ્ચયની વાત કરી રહ્યા છે કે દૃઢ નિશ્ચય જે હોય છે તો એમનો એક જ જે ધ્યેય છે એ નક્કી હોય છે, ધ્યેય પણ એક જ હોય છે એમનું. તો સ્થિત પ્રજ્ઞની વાત કહે છે. અને જે ધ્યેયની બધી જે બુદ્ધિ છે એ ઘણી શાખાઓમાં એ વિભક્ત હોય છે. તો પછી એની કારણે એમને કન્ફ્યુઝન થયા કરે છે કે શું કરવું જોઈએ. આપણને પણ ઘણી વખત એવું થયા કરે છે ને કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. આવા કન્ફ્યુઝનમાં આપણે પણ હોઈએ ને. તો ભગવાન અહીંયા સ્થિત પ્રજ્ઞની વાત કરે છે. હવે આ જે 2.47 શ્લોક છે આ પણ ખૂબ ફેમસ શ્લોક છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભુર્મા તે સંગોસ્ત સ્વકર્માણી. તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. ભગવાન અહીંયા અર્જુનજીને સમજાવી રહ્યા છે કે તું તારા હાથમાં શું છે, તને અધિકાર કયું છે? તો તારા નિયત કર્મ કરવાનો અધિકાર છે કેવળ, એના ફળ ઉપર તારો અધિકાર નથી. તો પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. હવે આ જે શ્લોક છે ને એ આપણે સવારે જે કાલે આપણે જે લેવાના છીએ ત્રીજો અધ્યાય કર્મયોગ, તો એનાથી એ રિલેટેડ છે. તો આપણે છે ને આ શ્લોક કાલે ડિટેલમાં લઈશું, કારણ કે અહીંયા નિષ્કામ કર્મની વાત કરેલી છે ભગવાને. તો કાલે કર્મયોગમાં આપણે ડિટેલમાં જોવાના છીએ કે કર્મ કેવું, સકામ કર્મ, નિષ્કામ કર્મ, ત્યારે આપણે એ ડિટેલમાં જોઈશું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, જ્યારે માણસ માનસિક ઉપદ્રવમાંથી ઉત્પન્ન થતી તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓનો ત્યાગ કરે છે અને જ્યારે તેનું મન એકલા સ્વમાં જ સંતોષ મેળવે છે ત્યારે તે શુદ્ધ દિવ્ય ચેતનામાં હોવાનું કહેવાય છે. તો અહીંયા પ્રહલાદ મહારાજજીનું ઉદાહરણ આપેલું છે. તો આપણે જોઈ શકીએ કે જ્યારે માનસિક ઉપદ્રવ એટલે કે આપણને જ્યારે પણ મેન્ટલી સ્ટ્રેસ હોય છે, એમાં જ્યારે પણ આપણે જે ઇન્દ્રિય ઈચ્છા થાય છે એનાથી જ્યારે આપણે એનો ત્યાગ કરીએ, હવે આપણને પણ હોય ને કન્ફ્યુઝન કે શું કરવું જોઈએ. ઇન્દ્રિયની જે આપણી બધી ઇન્દ્રિયો છે એ આપણને હવે ઘણી વાર એવું થાય કે તમે આ બેચમાં આવો છો અને ભગવદ ગીતા શીખવા માટે તમે આવશો, તો તમે જોઈ શકો કે આજુબાજુ તમારા જે લોકો છે એ શું કરે, તો ટીવી જોયા કરે ફ્રી ટાઈમમાં, અથવા તો સોંગ જોઈએ, નવી મૂવી કોઈ આવી હોય એ જોઈએ. એટલે કે પોતાની ઇન્દ્રિયો માટે કામ કરે, કે પોતાને મનોરંજન માટે, પોતાને કયા વસ્તુમાં આનંદ આવશે એ માટે કામ કરે છે. પણ તમે બધા અહીંયા આવ્યા છો ભગવાન માટે કર્મ કરી રહ્યા છો, તમે ભગવાનને જાણવાની કોશિશ કરી રહ્યા છો. તો એ જે છે એ ખૂબ જ દિવ્ય કામ છે. ભગવાન સાથે જે જોડાયેલું કામ હોય છે એ બધું દિવ્ય હોય છે. તો બધાને એવું થઈ શકે કે હવે જો કે ગુજરાતમાં કેટલી બધી વસ્તી છે, પણ અહીંયા આપણી ક્લાસમાં હમણાં 22 જણા અહીંયા આવેલા છે. તો આપણને એમ થઈ શકે કે કેમ એટલી ઓછી જનતા જ અહીંયા આવી છે. તો એના આન્સરમાં 7મા અધ્યાયમાં આપણે જોઈશું ડિટેલમાં કે ભગવાન કહેવાના છે કે મનુષ્યેષુ સહસ્ત્રાણા, એટલે કે સહસ્ત્ર હજારો મનુષ્યમાંથી કોઈ એક જ મનુષ્ય હોય છે જે સિદ્ધિ પામવા માટે પ્રયત્નો કરે છે. તો એટલા માટે આ ખૂબ દુર્લભ છે. ભક્તિ જે છે ને એ ખૂબ દુર્લભ છે. આપણી પહેલાની 7મા અધ્યાયમાં જ ભગવાન સુકૃતિઓની વાત કરે છે. તો આપણી પહેલાની સુકૃતિઓ હોય તો જ આપણે ભક્તિ માર્ગ ઉપર આવી શકીએ. તો કથિત રીતે નિર્દોષ ચિંતન અતૃપ્ત વાસના અને ક્રોધમાં કેવી રીતે પરિવર્તિત થઈ શકે અને વ્યક્તિના પતનનું કારણ બને. હવે અહીંયા આગળ ભગવાન બતાવવાના છે કે વ્યક્તિનું પતન કેવી રીતે થાય છે એ ભગવાન સમજાવવાના છે. ધ્યાયેતો વિષયાન પુંસ સંગસ્તે શુપજાયતે સંગાત સંજાયતે કામ કામાત ક્રોધો અભિજાયતે. તો ભગવાન અહીંયા બતાવે છે ઇન્દ્રિયોના પદાર્થોનું ચિંતન કરતી વખતે વ્યક્તિ તેમના પ્રત્યે આસક્તિ ઉત્પન્ન કરે છે અને આવી આસક્તિમાંથી વાસનાનો વિકાસ થાય છે અને વાસનામાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. હવે
દાખલા તરીકે આપણે રોડ પરથી જઈ રહ્યા છીએ અને ત્યાં કોઈ આપણને એવી ખૂબ બ્રાન્ડેડ કોઈ નવી ગાડી આવી દેખાઈ જાય તો આપણને મનમાં ત્યારે જોઈએ ને ત્યાં સુધી કઈ વાંધો નથી, ભગવાન બતાવે છે. પણ જયારે ચિંતન કરીએ એ પદાર્થના વિષયમાં આપણે જયારે ચિંતન કરીએ છીએ ને ત્યારથી આપણા કોઈ પણ વ્યક્તિના પતનની શરૂઆત થાય છે. તો જયારે આપણે જોઈએ કે એક એવી ગાડી જોઈએ તો આપણને આમ એના ચિંતનમાં સતત હોય કે હા આ કાર હવે મને પણ જોઈએ, આ કાર મને પણ જોઈએ. તો પછી એ પ્રાપ્ત કરવાની આસક્તિ ઉત્પન્ન થાય છે ચિંતન કરવાથી આપણને, અને એ પ્રાપ્ત કરવાની પ્રબળ ઈચ્છા થાય છે અને પછી એ વાસનામાં પરિવર્તિત થઈ જાય છે. અને પછી જયારે આપણી એ કામના પૂર્ણ ન થાય તો આપણને ક્રોધ ઉત્પન્ન થાય છે. આપણે ક્રોધિત થઈ જઈએ કે અરે મને કેમ ન મળી શકે. સેમ વે આવી જ રીતે જે છોકરા અને છોકરી હોય છે એમના પણ રિલેશનશિપમાં આ લાગુ પડે છે કે કોઈ છોકરાને કોઈ છોકરી અગર પસંદ આવી જાય તો એને એમ થાય કે મને આ કેમ ન મળે, અને પછી એને પ્રાપ્ત કરવા માટે કોઈ પણ પગલું ઉપાડવા માટે તૈયાર થઈ જાય, ને ન મળે તો પછી એસિડ અટેક કરે, પછી માતાજીને ખૂબ હેરાન કરે. આવી રીતે બધા કરતા હોય છે. તો આ પછી ક્રોધમાં ઉત્પન્ન થાય છે. આ જે કામના હોય છે જે પૂર્ણ ન થાય તો પછી ક્રોધમાં ઉત્પન્ન થાય છે. હવે અહીંયા ભગવાન બતાવી રહ્યા છે કે એ ખૂબ મોટી પ્રક્રિયા છે કે કેવી રીતે વ્યક્તિનું પતન થાય છે. ક્રોધાત ભવતિ સમોહ, સમોહાત સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિર્ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્रणश्यति. ક્રોધમાંથી સંપૂર્ણ ભ્રમણા ઉત્પન્ન થાય છે અને ભ્રમણામાંથી સ્મૃતિની ભ્રમણા થાય છે. જ્યારે સ્મૃતિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે, અને જ્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે ત્યારે વ્યક્તિ ફરીથી સંસાર કૂપમાં પડી જાય છે. તો કેવી રીતે વ્યક્તિનું પતન થાય છે? પછી આપણે જોઈએ ને ક્રોધ, કામના જે છે એ આપણી પૂરી ન થાય તો પછી ક્રોધિત થઈ જાય વ્યક્તિ, અને ક્રોધથી શું થાય તો ભ્રમ ઉત્પન્ન થાય છે. ભ્રમથી શું થાય તો આપણી જે સ્મૃતિ છે એ સ્મૃતિનો નાશ થઈ જાય છે. સ્મૃતિનો ભ્રમિત થઈ જાય તો એનાથી શું થાય તો આપણી બુદ્ધિ જે છે એ કામ કરવાની બંધ કરી દે. હવે ઘણી વાર આપણે સાંભળેલું હોય છે ને કે વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. તો એવી રીતે આપણી બુદ્ધિ જે છે એ ભ્રષ્ટ થઈ જાય છે, આપણને ખબર જ નથી પડતી કે શું કરવું જોઈએ ને શું નહીં. અને બુદ્ધિ જયારે આપણી ભ્રષ્ટ થઈ જાય છે તો પછી વ્યક્તિ એવા કર્મો કરે કે જેનાથી ફરીથી એને સંસાર કૂપમાં એ પડી જાય છે, ફરીથી જન્મ મૃત્યુ આ જે સંસાર છે એમાં એ પડી જાય છે. હવે આગળ આપણે જોઈશું કે 4 પ્રકારની જે છે પ્રભુપાદજી કહે છે કે 4 પ્રકારના મેઇન આપણી માટે દુઃખો હોય છે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ, ભગવદ ગીતામાં પણ આવે છે. તો ત્યારે આપણે જોઈશું કે જન્મમાં પણ કેટલી પીડા છે, મૃત્યુમાં કેટલી પીડા હોય છે, અને જરા અને વ્યાધિ બધાને ખબર જ છે કે જરા એટલે વૃદ્ધાવસ્થા, અને વ્યાધિ કે જે પણ શરીરમાં આપણા રોગ આવી જાય છે. તો આ બધો જ્યારે પણ આપણે આ ચક્રમાંથી કેવી રીતે છૂટવું એ પણ આગળ આપણે ભગવદ ગીતામાં જોવાના છીએ. તો આ જે જન્મ મૃત્યુનું ચક્ર છે ને તો એમાં કેવી રીતે પડીએ છીએ અને કેવી રીતે પતન થાય છે, ફરીથી નીચે પડી જઈએ છીએ, તો એનું આ 2 શ્લોકમાં ભગવાને આપણને બતાવ્યું છે કે કોઈ પણ વસ્તુ જોઈ તો પછી ચિંતન, જયારે એનું સતત ચિંતન કરીએ છીએ કે હા એ વસ્તુ મને જોઈએ જોઈએ જોઈએ, અને એક હાસિલ કરવા માટે કોઈ પણ, જે એવી રીતે કારનું એક્ઝામ્પલ લીધું તો કારને એ પ્રાપ્ત કરવા માટે કોઈ પણ પગલું ઉપાડવા માટે તૈયાર થઈ જાય કે હા ચોરી પણ કરવી પડે તો પણ ચાલશે પણ મને એ વસ્તુ જોઈએ છે, બેંક પણ લૂંટવી પડે તો પણ કોઈ વાત નથી. તો એવી રીતે પછી એ રોંગ વેમાં કે જે ગેરમાર્ગે એ દોરાઈ જાય છે. પછી એ જો ન મળે તો પછી એને કામના પૂરી ન થાય તો પછી ક્રોધ ઉત્પન્ન થાય છે. ક્રોધ થી પછી શું થાય છે તો ભ્રમ ઉત્પન્ન થાય છે, અને ભ્રમથી સ્મૃતિ ભ્રંશ થઈ જાય છે. સ્મૃતિ ભ્રંશ થઈ જાય છે તો પછી એનાથી શું થાય, બુદ્ધિ આપણી ભ્રષ્ટ થઈ જાય છે. બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય તો ફરીથી આ ભવકૂપમાં આપણે નીચે પડી જઈએ છીએ. તો આ જે કામ ક્રોધ મોહ આ જે છે આ બધામાં આપણે ફસાયા કરીએ છીએ. હવે અહીંયા આપણે જોયા કે અર્જુનજીએ વિલાપ કર્યા હતા જે, અને એના માટે કૃષ્ણે કયા કયા જવાબ આપ્યા હતા. કરુણા માટે ભગવાને કીધું ને આપણે શરીર નથી આત્મા છીએ, તો જો આત્મા તો મરતું જ નથી, આત્મા તો અમર છે. અને જે દ્રોણાચાર્ય છે અથવા તો કોઈ પણ છે કે હવે આપણે જોઈએ તો જ્યારે પણ કોઈ ગેરમાર્ગે દોરેલું હોય, કોઈ અગર ગલત કર્મ કરે, ફોર એક્ઝામ્પલ કે કોઈની કોઈ હત્યા કરી દે છે, તો પછી રાજા હતા જે ન્યાય સંહિતાને ફોલો કરતા હતા પહેલા, તો મનુ સંહિતા જે માનવતા ધર્મનું મોટું ગ્રંથ છે, ન્યાય માટે જે મોટું ગ્રંથ માનવામાં આવે છે મનુ સંહિતા, એમાં બતાવેલું છે કે રાજાએ જે પણ ગલત કામ કરે છે ને, કોઈની હત્યા કરે છે, હત્યારો હોય છે, તો એ આ તો તઈ જોયા હતા ને આપણે કાલે,
તો એને તરત જ મૃત્યુની સજા રાજાએ આપવી જોઈએ. તો એ રાજાના માટે તો ન્યાય છે જ, ન્યાય રાજા કરે છે એવું કહેવાય. પણ બીજું એ છે કે જે વ્યક્તિએ એ અપરાધ કર્યું છે ને એના માટે પણ એ કલ્યાણકારી સાબિત થાય છે. કારણ કે એને પછી ફરીથી, નહીં તો જો આ જન્મમાં એને એનું એટલે કે એની સજા ન મળે તો એના માટે એને ફરીથી જન્મ લેવું પડે છે. તો સેમ વે જે ન્યાયાધીશ હોય છે એ કોઈ હત્યારાને જો ફાંસીની સજા આપે તો એનો અર્થ એ નથી કે એને પાપ કર્યું છે, એને એનું કર્તવ્ય કર્યું છે. અને જે હત્યારો હતો એના માટે પણ કલ્યાણ કર્યું છે. તો જેનાથી એ ફરીથી જન્મ એને લેવું નહીં પડે, એ જે સજા છે એ ભોગવવા માટે, તો એના માટે પણ એ કલ્યાણકારી હોય છે. હમણાં મેં શ્રીમદ ભાગવતમની તમને વાત કરીને તો એમાં એ જ ઘટના હમણાં ચાલી રહી છે કે અશ્વત્થામાએ શું કર્યું હતું, જયારે યુદ્ધ સમાપ્ત થયું ત્યારે અશ્વત્થામાએ જે પાંડવોના 5 પુત્રો હતા એમને પાંડવો સમજીને એમનું ગળું કાપીને દુર્યોધનને ભેટ કરી હતી. તો પછી એમાં ભગવાન પણ એમને સમજાવે છે અર્જુનજીને કે અર્જુનજીને કરુણા છે જેવી રીતે આ યુદ્ધમાં, તો એવી રીતે ત્યારે પણ અર્જુનજીને થાય છે કે ગુરુનો પુત્ર છે તો એને કેવી રીતે મારવું. ત્યારે ભગવાન પણ એમને આવી જ રીતે સમજાવે છે કે જેણે આવું કર્મ કર્યું છે, ખૂબ દુષ્કર્મ કર્યા છે અશ્વત્થામાએ, તો એને તમે મારી શકો છો, એમાં કોઈ પણ એમની માટે પણ સારું છે. તો અહીંયા ભગવાન બતાવે છે કે જે ભીષ્મ પિતામહ છે એ 8મા વસુ હતા. લેવલ 2 માં જયારે આપણે આવીએ છીએ ત્યારે મહાભારતનું આપણે ડિટેલમાં લઈએ છીએ જે બેકગ્રાઉન્ડ છે કે ભીષ્મ પિતામહ કેવી રીતે બન્યા. તો 8 વસુ હતા, એમણે ગાય ચોરી હતી, તો એ બધાને મૃત્યુલોકમાં જન્મ લેવાની એવું શ્રાપ મળ્યું હતું ઋષિ દ્વારા. પછી ગંગાજીને એ બધા વિનંતી કરે છે કે અમારો બધાનો ઉદ્ધાર કરો. તો બાકીના 7 વસુએ ક્ષમા માંગી હતી ઋષિની, તો ઋષિ એમને ક્ષમા કરી દે છે. પણ જે 8મા વસુ હતા એ એક કોર્નર ઉપર ઉભા હોય છે અને એ ક્ષમા નથી માંગતા. તો પછી ઋષિ કહે છે કે તને વધારે ભોગવવું પડશે, બાકી બધાનો જન્મ લઈને તરત જ મૃત્યુ થઈ જશે. તો પછી મહાભારતમાં એ ઘટના આવે છે ને કે ગંગાજી પોતાના પુત્ર જયારે થાય છે તો તરત જ એમને નદીમાં વહાવી દે છે. અને પછી 8મા જયારે પુત્ર આવે છે ત્યારે એમને નથી મારતા. તો આ જે ઘટના છે જેના કારણે એ પોતાનો શ્રાપ જ હતો એ 8મા વસુને, જેના કારણે અહીંયા મૃત્યુલોકમાં એ ભોગવી રહ્યા છે. તો જો એને અર્જુનને મારી નાખે તો એમને નેક્સ્ટ જન્મમાં એમને પોતાના લોકમાં એ ફરીથી ચાલ્યા જાય, તો એમના માટે પણ એ કલ્યાણકારી જ છે. અને કોઈ આનંદ નથી. એના જવાબમાં ભગવાને બતાવ્યું હતું કે જો તું મૃત્યુદારી થઈ જાય આ યુદ્ધમાં તો તને સ્વર્ગ મળે, અથવા તો તારી જો વિજય થઈ જાય તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય મળી જાય. અને પાપનો ભય જે હતો અર્જુનજીને, તો ભગવાને કીધું કે ભક્તિ પ્રવૃત્તિમાં કોઈ પણ પાપ નથી. આપણે જોયું ને કે ભાગવતમમાં પણ આવે છે કે ભગવાન કૃષ્ણ જે કહે છે એ જ ધર્મ છે. તો પાપનો ભય એમાં નથી. અને કૌટુંબિક પરંપરાનો નાશ, તો વર્ણશંકરને રોકવા માટે એક આદર્શ બનો. ભગવાને અહીંયા કીધું હતું કે જો તું યુદ્ધ નહીં કરે ને તો પછી તું એક નવી પરંપરા ચાલુ કરશે, તો પછી બધા તને ફોલો કરશે. કારણ આગળ પણ આપણે જોઈશું કે જેવી રીતે શ્રેષ્ઠ વ્યક્તિ આચરણ કરે છે તો બાકીની જે પ્રજા છે એ પણ એને ફોલો કરે છે. તો જો તું યુદ્ધ ભૂમિમાંથી તું નાસી જઈશ તો બધા તને ફોલો કરશે. હવે કોઈ જો વિદ્યાર્થી હોય એ પેપર આપવા માટે જાય અને એને પેપર થોડું અઘરું લાગે તો એ શું કે પેપર છોડીને ભાગી આવે ઘરે, કે અર્જુનજીએ પણ મૂકી દીધું હતું, જયારે પણ કઠિનાઈ આવશે તો બધા તારું એક્ઝામ્પલ લઈ લેશે. હવે કોઈ ગ્રહસ્થ છે એને ઘરમાં પ્રોબ્લેમ થઈ ગઈ તો એ કહેશે કે બધું છોડીને ભાગી જાઓ, કારણ કે અર્જુનજીએ પણ મુસીબતમાં આવી જ રીતે કર્યું હતું. તો ભગવાન કહે છે કે તું તો નવી પરંપરાની શરૂઆત કરશે, તો તને આ જે યુદ્ધ છે એ તારું એઝ અ ક્ષત્રિય પણ તારું કર્તવ્ય છે, તો તને આ જરૂરથી કરવું જોઈએ. અનિર્ણયતા, અનિશ્ચિતતા જે અર્જુનજીને લાગી હતી, તો એના ઉત્તરમાં ભગવાને કીધું હતું ને કે દૃઢ નિશ્ચય બનતું અને પ્રભુની સેવા કરવું. તો એ આપણી માટે પણ છે કે ભગવાન માટે ભગવાનની સેવા આપણને કરવી જોઈએ. તો આવી રીતે આપણે અનિર્ણયતાથી બહાર નીકળી શકીએ. હવે જે પણ ઇસ્કોનને ફોલો કરે છે એ બધા 99% ગ્રહસ્થ જ હોય છે. તો એ ગ્રહસ્થ હોય છે એની સાથે સાથે જે સવારે વહેલા ઉઠી જાય, મંગલા આરતી અટેન્ડ કરે, જે આચાર્યોએ પદ્ધતિ આપેલી છે 4 નિયમોનું પાલન કરે અને જપ કરી લે પોતાના સવારમાં. તો 16 માળાનો જપ જનરલી કહેવામાં આવે છે, પણ અત્યારે આપણે લેવલ 1 અને લેવલ 2 માં જયારે હોઈએ છીએ તો લેવલ 2 માં એ આપણા માટે હોય છે કમિટમેન્ટ કે 1 માળા કરવાની. લેવલ 1 માં આવી કોઈ કમિટમેન્ટ નથી. આપણે જનરલી 4થા અધ્યાયથી 1 માળા સાથે બધા મળીને કર્યા કરીએ છીએ. તો એ બધું જયારે ભક્તિમય પ્રવૃત્તિઓ કરે છે એની સાથે સાથે ગ્રહસ્થ હોય છે એ પોતાનું કામ પણ બહુ સારી રીતે કરે છે, જે પણ એનો નિયત કર્મ છે. કારણ કે ભગવાને પોતે પણ કીધેલું છે ને
કે નિયત કર્મનો ક્યારે પણ ત્યાગ કરવાનો નથી. જે પણ આપણા નિયત કર્મો છે એ આપણે જરૂરથી કરવા જ જોઈએ. અર્જુનજીને પણ ભગવાન કહે છે ને કે યુદ્ધ કરવું જોઈએ. તો સેમ વે આપણી માટે પણ જે પણ આપણે ભૌતિક જગતમાં છીએ તો જે આપણા નિયત કર્મ છે, ગૃહિણીઓ હોય તો એમને જે ઘરનું કામ છે અથવા રસોઈનું કામ છે એ એમનું નિયત કર્મ છે. અને જે પ્રભુજીઓ છે તો એમની માટે કે એ જે કંઈ પણ જોબ ને કરે છે એ એમનું નિયત કર્મ છે. તો એ આપણને છોડવાનું બિલકુલ પણ નથી. ઇસ્કોનમાં જોડાયા છે તો એનો અર્થ એવું જરાય નથી કે આપણે સંન્યાસ લેવાનું છે. ભગવાન પોતે પણ ના પાડી દે છે ને. અર્જુનજી જયારે કહે છે કે હું વનમાં ચાલ્યો જઈશ તો ભગવાન પોતે પણ ના પાડી દે છે. તો ભગવાન કહે છે કે નિયત કર્મ છોડવાના નથી અને દ્રઢ નિશ્ચયથી જે કંઈ પણ કરીએ છીએ ત્યારે આપણે જોઈ શકીએ કે આપણે ભક્તિમાં છીએ ને તો આપણે આપણું જે નિયત કર્મ છે ને એ પણ ખૂબ ફોકસથી કરી શકીએ. કારણ કે આપણે મંત્ર જાપ કરતા હોઈએ તો આપણું કોન્સન્ટ્રેશન વધે છે એનાથી. તો આવી રીતે ભગવાને જે છે કે આ બધા અર્જુનજીના પ્રશ્નોના અહીંયા ઉત્તર આપ્યા છે. આની સાથે આપણો આજે બીજો અધ્યાય છે ગીતાનો સાર એ સમાપ્ત થાય છે. અને તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આટલી શાંતિપૂર્વક આ સાંભળ્યું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ એવરીવન. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ.